જામનગરમાં પર્યુષણ પર્વ નિમિત્તે જૈન સમાજ દ્વારા વિવિધ ધર્મ કાર્યો થઈ રહ્યા છે. દેરાસરોમાં ભગવાનને દિવ્ય આંગીના શણગાર કરવામાં આવ્યા છે. ભગવાન મહાવીરના 14 સ્વપ્નાઓની આસ્થાભેર ઉછામણી કરવામાં આવી હતી. જામનગરમાં તેજ પ્રકાશ સોસાયટીમાં આવેલ દેરાસરમાં ચાતુર્માસ વિહાર માટે મહાસતીજીઓ પધાર્યા છે. અહીંના પૂજ્ય કલ્પનાબાઈ મહાસતીજી તથા અજીતાબાઈ મહાસતીજીએ નોબત સાથેના સંવાદમાં પર્યુષણનું મહત્વ સમજાવ્યું છે. પર્યુષણ પર્વ જૈન દર્શનની અંદર એનું મહત્વ ઘણું છે. જગતની અંદર બે પર્વ છે, લોકોત્તર પર્વ અને લૌકિક પર્વ. જ્યારે પર્યુષણ પર્વ છે એ લોકોત્તર પર્વ છે. લૌકિક પર્વની અંદર ખાવું પીવું હરવું ફરવું એ છે, ત્યારે લોકોત્તર પર્વની અંદર ધર્મ ધ્યાન આરાધના સાધના આદિ કરવાનું હોય છે. અને પર્યુષણ પર્વ એ આત્માનો સાક્ષાત્કાર કરાવનાર એવું પર્વ છે. આ પર્યુષણ પર્વ આત્મા અભિમુખ પણ કરાવે, મન વચન કાયાના જે અંગો છે એને પણ મંગળ પ્રવૃત્તિ કરાવાય એવા આ પર્યુષણ છે. એ આ પર્યુષણ કારમણ વર્ગણાને દૂર કરી અને પરમ શાંતિ અપાવનારા એવા આ પર્વ છે. આ પર્યુષણ પર્વની અંદર જેમ શરીરની શુદ્ધિ માટે સ્નાન કરવામાં આવે, મનની શાંતિ માટે ધ્યાન કરવામાં આવે, એમ આત્માની શુદ્ધિને માટે જ આ પર્યુષણ પર્વ છે. અને આ જ પર્યુષણ આત્માને પોતાની સમીપ લાવનાર છે એવા એ પર્યુષણ છે. મહાવીર જયંતિ જેને દિવસે, મહાવીર જયંતિ તો ખરેખર ચૈત્ર સુદ પૂનમના દિવસે છે, પણ અત્યારે જે મહાવીર જયંતિનો દિવસ મનાવે છે એ તો મહાવીર જયંતિનો એમનું વાંચન છે, મહાવીર જન્મનું વાંચન છે. અને આ મહાવીર જયંતિના દિવસે સારા જૈનો પોતાના ભગવાન પ્રત્યે જે એમના ભાવો છે એ સુંદર રીતે વ્યક્ત કરે કે મહાવીર સ્વામીએ એના જીવનની અંદર શું શું ક્રાંતિ કરી, શું શું પરાક્રમો કર્યા, કેવી રીતે કર્મોને હટાવ્યા અને કેવી રીતે પોતે શાશ્વત સુખને પામ્યા એ માટે. કારણ કે પર્યુષણના દિવસોની અંદર વધારે જનતા આવવાની છે, ચૈત્ર સુદ પૂનમને દિવસે વધારે જનતા નહીં હોય, ત્યારે પર્યુષણના દિવસોની અંદર લોકોની સંખ્યા વધારે, જેથી કરીને જૈન દર્શના લોકો બધા અમારા ભગવાન શું છે, અમારા ભગવાનનો સિદ્ધાંત શું છે, એને પોતાના જન્મની અંદર શું શું કર્યું એ બધા સારી રીતે જાણી શકે, સમજી શકે અને પોતાના જીવનને સાર્થક કરી શકે, એટલા માટે આ મહાવીર જયંતિ પર્યુષણના દિવસને અંદર રાખવામાં આવે છે. સમસરી સમસરી પર્વ છે, જૈનોનું એક મહાપર્વ છે. અને સમસરી એટલે કે સમત એટલે વરસ, અને સરી એટલે કે એમનો આખરી દિવસ, વરસનો આખરી દિવસ. જે સમસરી પર્વની અંદરમાં જે અહિંસા અને ક્ષમા પ્રધાનતા છે, વરસ દિવસની આરાધના કરનાર વ્યક્તિ સમસરીના એટલે કે વરસના એક દિવસની અંદરમાં એવો પણ એનો દિવસ આવવો જોઈએ કે એ સર્વ જીવોની સાથે ક્ષમા યાચના કરે. વરસભર એના જીવનની અંદરમાં કોઈ પણ ની સાથે રાગના પરિણામો યા તો દ્વેષના પરિણામો, સારા વર્તન યા તો ખરાબ વર્તન થયું હોય તો એમના માટે કોઈ પણ આત્માનું દિલ દુભાવ્યું હોય, આપણે મનથી વચનથી કે કાયાથી તો એ દિલ દુભાવ્યું હોય ને, એ આત્માને જે પણ દુઃખ થયું હોય તો એ દુઃખના ભાગીદાર આપણે બનીએ છીએ. એટલે વર્ષ દિવસની અંદરમાં વર્ષ દિવસ સુધી જો એ વ્યક્તિ પોતાની અંદરમાં પડેલો ક્રોધ, એમના પ્રત્યેના જે વેરના ભાવો, એ ભાવોને જો એ સંગ્રહી રાખે ને, વર્ષ દિવસ ઉપરાંત પણ જો એ સંગ્રહી રાખે ને તો એક એની અંદરમાં એક મહાવેર ઉત્પન્ન થાય છે. એટલે એ વેર આ એક ભવ પૂરતું નહીં, પરંતુ ભવો ભવ પૂરતું એ વેર આત્માની અંદરમાં રહે, અને એક ભવમાં નહીં પણ બીજા ભવોની અંદરમાં પણ એ વેરાનુબંધ જીવને લડાઈનું ઝઘડાનું કલહનું ક્લેશનું કારણ બને. અને એ વેરાનુબંધ હોય કે જેના કારણે આત્મા
એની પાછળ પાછળ એમને ભવો ભવ ભ્રમણ કરવું પડે છે. એટલે એ આત્માની અંદરમાં કોઈ પણ જાતના ક્રોધ, માન, માયા, લોભ યા તો કોઈ પણ જાતના વિકારો, કસાયો એનો સંગ્રહ વધારે ન રહેને, આત્માનું એ અહિત ન કરે ને. એટલે આત્માની શુદ્ધિ માટે, આત્માના હિત માટે વર્ષ દિવસની અંદરમાં એ આત્માએ એમની સાથે એક વાર તો ક્ષમા યાચના કરી લેવી, આ એક સંવત્સરી મહાપર્વનો ઉદ્દેશ છે અમારો. પર્વાધિરાજ પર્યુષણ પર્વની અંદરમાં અમારા જૈનોનો, જૈન સંતોનો આ એક સંદેશ, અમે તો રોજના સંદેશવાહક છીએ. અમારી સાથે કોઈ પણ જ્યારે માણસ, માત્ર જૈન નહીં પણ અજૈન લોકો પણ જ્યારે અમારી સામે આવે ત્યારે પહેલો અમારો સંદેશ એ છે કે ભલા માણસ છો તો માણસ બનતા શીખો. તમને જેમ જીવવું ગમે છે ને એમ બધાને જીવવું ગમે છે, માટે જીવો અને જીવવા દો, આ એક અમે એને સંદેશ આપીએ છીએ. અને ત્રીજું એ કે હિંસા એ મહાપાપનું કારણ છે, હિંસા એ મહાદુઃખનું કારણ છે, હિંસા એક આપણી અંદરમાં દુઃખને આમંત્રણ આપવાની એક મોટી પત્રિકા છે. તો એ હિંસાથી બચવા માટે અમે એને અહિંસા પરમો ધર્મ એ ધર્મનો સંદેશ આપીએ છીએ કે વ્યક્તિઓ હિંસાથી બચે, જીવોને પોતાનું જીવન અર્પણ કરે અને જીવન સારી રીતે જીવવા દે. એટલે જીવો અને જીવવા દેનો સંદેશ આપીએ છીએ. અને તમે માણસ છો તો તમે માણસ બનતા શીખો, આ રીતે અમારો સંદેશ લોકની અંદરમાં જન જનના હૃદય સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.